नमस्कार विद्यार्थियों, धोरण 8 संस्कृत में पाठ 6 रमणीय नगरी, एनो गुजराती अर्थ छे रळियामनी नगरी। विद्यार्थियों, आ पाठनो आपणे पाठ्यपुस्तकमांथी अभ्यास कर्यो, शब्दार्थ अने भाषांतर शीख्या, साथे रळियामनी नगरी विशे एनी जे विशेषताओ छे एना विशे समज मेळवी। आ पाठमां गुजरातना पाटनगर गांधीनगरनी केटलीक विशेषताओ दर्शाववामां आवी छे। गांधीनगर एक सुआयोजित शहर छे, ते हरित वनराजीथी सुशोभित छे अने विश्वना सौथी हरियाळा नगर तरीके प्रसिद्ध छे। अहीं अक्षरधाममां विज्ञान अने अध्यात्मनो सुभग संगम जोवा मळे छे। गांधीनगर गुजरातनुं ફક્ત રાજકીય કેન્દ્ર જ નથી, પણ સાંસ્કૃતિક, શૈક્ષણિક અને ગૌરવનું કેન્દ્ર પણ છે। આના સિવાય વિદ્યાર્થીઓ, તમે ગુજરાતી પાઠ્યપુસ્તકમાં વિધાનસભા ગૃહની મુલાકાતે પાઠ આવે છે એમાં પણ ગાંધીનગરની વિશેષતાઓ દર્શાવવામાં આવી છે, જેનો પણ તમે અભ્યાસ કર્યો હશે એ તમને સરસ ખ્યાલ આવી ગયો હશે આ પાઠમાં। હવે આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય પોથીમાં તમને પરીક્ષામાં ઉપયોગી થઈ પડે એવા કેટલાક પ્રશ્નોના જવાબ વિશે સમજ મળશે, તો ધ્યાનપૂર્વક અભ્યાસ કરજો। પ્રશ્ન નંબર 1ની સૂચના છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો। પહેલો પ્રશ્ન છે, ગાંધીનગરમ કીદૃશમ નગરમ અસ્તિ? વિકલ્પ છે એ વિશાલમ, બી રમણીયમ, સી હરિતમ, ડી સુંદરમ, સુ આયોજિતમ। તો સાચો વિકલ્પ છે ડી સુંદરમ, સુયોજિતમ। બરાબર, અહીંયા સુયોજિતમ લખ્યું છે આપણે, સુ આયોજિતમ એ રીતે શબ્દ છે। ત્યાર પછી બીજો પ્રશ્ન જુઓ, વિધાનસભાયા અધિવેશનાની કુત્ર ભવંતિ, એટલે કે વિધાનસભાના અધિવેશનો ક્યાં થાય છે? વિકલ્પ છે એ ગાંધીનગરે, બી વિદ્યાભવને, સી સચિવાલય ભવને, ડી અમદાવાદે। તો સાચો વિકલ્પ છે સી સચિવાલય ભવને। આગળનો પ્રશ્ન છે, કુત્ર સ્થિત્વા રાજ્યસ્ય મંત્રીનઃ સચિવાઃ અન્ય ચ અધિકારીનઃ રાજ્ય કાર્યમ સંચાલયંતિ? કુત્ર સ્થિત્વા એટલે ક્યાં બેસીને, રાજ્યસ્ય મંત્રીનઃ એટલે રાજ્યના મંત્રીઓ, સચિવો, અને ચ એટલે અને બીજા અધિકારીઓ રાજ્ય ની કામગીરી બજાવે છે અથવા કામગીરી ચલાવે છે। વિકલ્પ આપ્યા છે એ અમદાવાદે, બી સચિવાલય ભવને, સી વિદ્યાભવને, ડી ગાંધીનગરે। તો સાચો જવાબ છે બી સચિવાલય ભવને। ચોથો પ્રશ્ન, અક્ષરધામ મંદિરે પ્રદર્શન વિભાગ કીદૃશ અસ્તિ? અક્ષરધામ મંદિરમાં પ્રદર્શન વિભાગ કેવો છે? વિકલ્પ છે એ સુસંપન્ન, બી વિશાલ, સી અતિવ મનોહર, ડી દર્શનયોગ્ય। સાચો જવાબ છે અતિવ મનોહર એટલે ખૂબ જ સુંદર, મનમોહક। પાંચમું, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાને કહ વિભાગ બાલાનામ કૃતે અતિવ આકર્ષક મનોરંજક ચ અસ્તિ? ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમાં કયો વિભાગ બાળકો માટે ખૂબ આકર્ષક અને મનોરંજક છે? વિકલ્પ છે એ પક્ષી વિભાગ, બી પશુ વિભાગ, સી ડાયનોસોર વિભાગ અને ડી સર્પગૃહ વિભાગ। તો સાચો જવાબ છે ડાયનોસોર વિભાગ। આગળનો પ્રશ્ન છે, કિમ ભવનમ જીસી ERT રૂપેન ખ્યાતમ અસ્તિ, એટલે કે કઈ ઇમારત અથવા કયું મકાન જીસી ERT રૂપે
જાણીતું છે. વિકલ્પ છે એ ગાંધી મંદિર તહ નાતી દૂરે સ્થિતમ વિદ્યાભવન, બી મહાત્મા ગાંધી મંદિર ગાંધી સ્મૃતિ મંદિરમ, સી સચિવાલય ભવનમ, ડી અક્ષરધામ મંદિરમ. બહુ જ સરળ જવાબ છે વિદ્યાર્થીઓ, પાઠ સરસ ભણ્યા હોય તો તરત જ આવડી જશે. વિકલ્પ છે એ ગાંધી મંદિર તહ નાતી દૂરે સ્થિતમ વિદ્યાભવનમ. હવે સાતમો પ્રશ્ન આપણને ગુજરાતીમાં પૂછ્યો છે, ગુજરાત રાજ્યનું મુખ્ય કાર્યાલય કયું છે? વિકલ્પ છે એ અક્ષરધામ, બી મહાત્મા ગાંધી મંદિર, સી વિદ્યાભવન, ડી સચિવાલય. સ્વાભાવિક છે ડી સચિવાલય. આઠમો ખાલી જગ્યા રૂપે પૂછ્યું છે, ગાંધીનગરે બહવહ ખાલી જગ્યા સંતિ. વિકલ્પ આપ્યા છે એ પાદપમ એટલે વૃક્ષ, બી પાદપૌ, સી પાદપાહા, ડી પાદપહ. આપણે સાચું રૂપ લખવાનું છે અહીંયા તો આવશે પાદપાહા. આ બધાનો અર્થ થાય છે વૃક્ષ, પણ આપણે પાદપાહા બહુવચનમાં લખવાનું છે. ગાંધીનગરે બહવહ પાદપાહા સંતિ એટલે બહુ જ ઘણા વૃક્ષો છે. બહવહ એટલે ઘણા, ઘણા વૃક્ષો છે. નવમો પ્રશ્ન, વૃષમ ઇતિ શબ્દસ્ય કહ અર્થ અસ્તિ. ખ્યાલ આવ્યો તમને? ભાષાંતર અને શબ્દાર્થમાં ધ્યાન આપ્યું હશે તો આવડશે. વિકલ્પ છે એ ભૂસું, બી ભરવું, સી ક્યારેક, ડી ખૂબ જ. તો વૃષમનો અર્થ થાય છે ખૂબ જ. આપણે શીખ્યા ને કે ગાંધીજીએ ભારતની સ્વતંત્રતા માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો, વૃષમ પ્રયત્નમ એવું આપણે શીખ્યા. તો અહીંયા વૃષમનો અર્થ થશે ખૂબ જ, એટલે સાચો વિકલ્પ છે ડી ખૂબ જ. દસમો પ્રશ્ન, સર્પઃ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દઃ કહ અસ્તિ. પર્યાય શબ્દ એટલે સમાનાર્થી શબ્દ, બરાબર. વિકલ્પ આપ્યા છે અહીંયા એ ભુજંગઃ, બી નકુલઃ, સી વૃશિકઃ અને ડી વિષઃ. તો સાચો જવાબ છે એ ભુજંગઃ. ધ્યાન રાખજો આને શું વાંચવાનું છે આપણે, ભુજંગઃ. સર્પનું સમાનાર્થી થશે ભુજંગઃ. અગિયારમો પ્રશ્ન, નાતી દૂરે એતસ્ય સંધિ વિચ્છેદ કહ. નાતી દૂરે એને આપણે સંધિ છોડીને શબ્દ દર્શાવવાનો છે. વિકલ્પ આપ્યા છે અહીંયા એ ના વત્તા તી વત્તા દૂરે, બીજો છે ન વત્તા અતિ વત્તા દૂરે, સી નાતી વત્તા દૂરે અને ડી ના વત્તા અતિ વત્તા દૂરે. સાચો વિકલ્પ છે ન વત્તા અતિ વત્તા દૂરે એટલે નાતી દૂરે, બરાબર. પ્રશ્ન નંબર 12, અશ્મિન વત્તા એવ એતસ્ય સંધિમ કુરુત. અહીંયા સંધિ છોડીને આપી છે આપણે, એ વિગ્રહ કરેલી સંધિને જોડીને લખવાની છે. વિકલ્પ છે એ અશ્મિનેવ, બી અશ્મિનો એવ, સી અશ્મિનેવ અને ડી અશ્મિનોવ. સાચો વિકલ્પ છે સી અશ્મિનેવ. આ બધા પાઠમાંથી જ લીધેલી સંધિ અને સંધિ વિચ્છેદ અને સંધિ વાળા શબ્દો લીધેલા છે. તેરમો પ્રશ્ન, અધોદત્તેભ્ય ધાતુરૂપેભ્ય વર્તમાનકાલ અન્ય પુરુષ બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત, બરાબર. કે છે કે અહીંયા જે રૂપ આપ્યા છે આપણને, ચાર રૂપ આપ્યા છે, એમાંથી આપણે કયું ધાતુરૂપ તો વર્તમાનકાળ અન્ય પુરુષ બહુવચન રૂપ શોધવાનું છે. વિકલ્પ છે એ અસ્તિ, બી અભવત, સી વર્તંતે અને ડી વર્તતે. તો સાચો વિકલ્પ છે સી વર્તંતે. પ્રશ્ન નંબર 14, વિવિધ કુલાનામ સર્પાન અત્ર દ્રષ્ટુમ શક્નુમઃ. રેખાંકિતસ્ય કૃદંતસ્ય પ્રકારઃ કહ અસ્તિ. અહીંયા દ્રષ્ટુમ શબ્દ આપ્યો છે, એક કયું કૃદંત છે એ આપણે દર્શાવવાનું છે. વિકલ્પ આપી દીધા છે આપણને, એ સંબંધક ભૂત કૃદંત, કૃદંતમ, બી હેતવર્થ કૃદંતમ, સી વિદ્યક કૃદંતમ, ડી કર્મની
भूत कृदंतम? जवाब छे बी हेत्वर्थ कृदंतम। प्रश्न नंबर 2 ની સૂચના। પાઠના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો। પાઠ આપણે શીખી ગયા, એ પાઠમાં થી આપણને અહીંયા ખાલી જગ્યા રૂપે વાક્યો આપ્યા છે, યોગ્ય શબ્દ લખી ખાલી જગ્યા પૂરી કરવાની છે। પહેલો પ્રશ્ન, પહેલી ખાલી જગ્યા છે ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય ખાલી જગ્યા અસ્તિ। ખાલી જગ્યામાં આવશે રાજધાની। આ ખાલી જગ્યા પૂરેલું વાક્ય તમારે અહીંયા જવાબ લખેલું છે એની સામે અહીંયા લખવાનું છે, બરાબર, દરેક વાક્ય। બીજી ખાલી જગ્યા છે રાજ્યસ્ય મંત્રીનઃ સચિવાઃ અન્ય ચ અધિકારીનઃ રાજ્યકાર્યમ ખાલી જગ્યા। જવાબમાં આવશે સંચાલયંતી। ત્રીજી ખાલી જગ્યા છે મહાત્મા ગાંધી મહોદયઃ ભારતસ્ય સ્વતંત્રતાયાઃ ખાલી જગ્યા ભૃશં પ્રયત્નમ અકરોત્। ખાલી જગ્યામાં આવશે કૃતે, બરાબર। ચોથી ખાલી જગ્યા છે અક્ષરધામ મંદિરે પ્રદર્શન વિભાગ ખાલી જગ્યા મનોહર અસ્તિ। ખાલી જગ્યામાં આવશે અતિવ। પાંચમું ખાલી જગ્યા આપી છે પહેલાં નામનઃ પ્રાચીન મહાકાય પ્રાણીનઃ વિશેષ વિભાગ અસ્તિ, તો ખાલી જગ્યામાં આવશે ડાયનોસોર। છઠ્ઠું ઇદમ નગરમ વિશ્વસ્ય ખાલી જગ્યા રૂપેન અપી પ્રસિદ્ધમ, ખાલી જગ્યામાં લખવાનું છે આપણે હરિતનગરમ। વાક્ય બનશે ઇદમ નગરમ વિશ્વસ્ય હરિતનગરમ રૂપેન અપી પ્રસિદ્ધમ। આ છએ છ ખાલી જગ્યા તમારે ખાલી જગ્યા સાથે પૂરા વાક્યોમાં નંબર પ્રમાણે સામે લખવાની છે। હવે જુઓ પ્રશ્ન નંબર 3 ની સૂચના છે નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરોની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો। પહેલું વાક્ય છે ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય મહાનગરમ અસ્તિ, આ વાક્ય કેવું છે? ખોટું છે, રાજધાનીમ અસ્તિ આવું આવે તો સાચું છે। ત્યાર પછી બીજું વાક્ય છે સચિવાલયઃ ગુર્જર પ્રદેશ શાસનસ્ય મુખ્ય કાર્યાલયઃ અસ્તિ, તો આ વાક્ય સાચું છે। ત્રીજું વાક્ય છે મહાત્મા ગાંધી મહોદયઃ ભારતસ્ય સ્વતંત્રતાયાય પ્રયત્નમ અકરોત, આ વિધાન પણ સાચું છે। ચોથું વાક્ય પ્રદર્શન વિભાગે એકમ ચલચિત્રમ અપી દ્રશ્યતે, આ વિધાન પણ સાચું છે, એક ચલચિત્ર પણ છે। પાંચમું વાક્ય પ્રતિદિનમ બહવઃ અભિનેતારઃ એતસ્ય મંદિરસ્ય દર્શનાર્થમ આગચ્છત, તો આ વાક્ય ખોટું છે। છઠ્ઠું વાક્ય એષઃ વિભાગઃ બાલાનામ કૃતે અતિવઃ મનોરંજકઃ અસ્તિ, આ વિધાન પણ કેવું છે? સાચું છે, બરાબર, બાળકોના માટે ત્યાં ખૂબ મનોરંજક છે। પ્રશ્ન નંબર 4 ની સૂચના નીચેના અવિભાગ અને બ વિભાગને યોગ્ય રીતે જોડો। અહીંયા આપણને વિભાગ અમાં સ્થળના નામ આપ્યા છે સંસ્કૃતમાં અને એની સામે એની વિશેષતાઓ આપેલી છે, બરાબર। તો ગાંધીનગરમ એની સામે આપણે જવાબ લખીશું હરિતનગરમ, બરાબર। પછી અક્ષરધામ મંદિર, તો અક્ષરધામ મંદિરમાં શું છે? ચલચિત્રમ પશ્યંતી। ત્રીજું છે ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન, તો એની સામે આપણે લખીશું વિવિધ કુલાનામ સર્પાહા, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમાં વિવિધ કુળોના સાપો જોવા મળે છે। ચોથું છે વિદ્યાભવનમ, વિદ્યાભવનમ શું છે? GCERTનું મકાન છે। મહાત્મા ગાંધી મંદિરમ, તો મહાત્મા ગાંધી મંદિરમ એ આપણા રાષ્ટ્રપિતાની યાદમાં બનાવેલું છે, એટલે અસ્માકમ રાષ્ટ્રપિતુઃ સ્મૃતિઃ, બરાબર। આ રીતે એના જવાબ તમારે સ્વાધ્યાય પોથીમાં અહીંયા ઉત્તરમ લખેલું છે ત્યાં લખવાના, સામે સામે સાચા જવાબ સાથે લખવાના। હવે પ્રશ્ન નંબર 5 ની સૂચના છે
પ્રશ્ન નંબર 5. નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. આપણને પહેલે અહીંયા હરોળમાં સંસ્કૃત નામ આપ્યા છે, બરાબર. એ શબ્દોની સામે અહીંયા બે શબ્દ આપ્યા છે, એક સાચો ને એક ખોટો. આપણે સાચો શબ્દ પસંદ કરી અને જવાબમાં લખવાનો છે. પહેલો શબ્દ છે અશ્મિન, એનો ગુજરાતી અર્થ થાય છે આ કે એમાં. તો સાચો જવાબ છે એનો આ. રાજધાની, તો રાજધાની સંસ્કૃત શબ્દ છે, એનો ગુજરાતી અર્થ થાય છે પાટનગર. જવાબમાં લખવાનું છે પાટનગર. ત્યાર પછી ત્રીજો શબ્દ છે વૃષમ, એટલે ખૂબ જ. તો જવાબમાં લખવાનું ખૂબ જ. ચોથો શબ્દ છે કૃતે, એના માટે ગુજરાતી અર્થ છે માટે. અહીંયા તમારે માટે લખવાનું. પાંચમો શબ્દ છે ખ્યાતમ, તો ખ્યાતમનો અર્થ થાય છે પ્રસિદ્ધ, જાણીતું, જેને કહીએ ને આપણે એ પ્રસિદ્ધ. તો ખ્યાતમ એટલે પ્રસિદ્ધ. જવાબમાં લખવાનું છે પ્રસિદ્ધ. તો વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે આ પ્રશ્ન નંબર 1-5 જે સમજ્યા, શીખ્યા, એ બધા જ પ્રશ્નોના જવાબ તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં અથવા તો તમારી નોટબુકમાં અભ્યાસ કરીને લખી લેવાના. હવે પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 6 આગળના પ્રશ્નોના જવાબનો અભ્યાસ કરીશું. નમસ્કાર વિદ્યાર્થીઓ, ધોરણ 6 ગુજરાતીમાં